आई છે ને રેકોર્ડિંગ અવાજ નહીં આવ્યો એટલે ઓકે આઈ થિંક મારા લેપટોપ માં તો થાય છે પણ તમારું ઓકે ખ્યાલ નહીં ઓકે જોઈએ. ડન ઓકે ઓકે કરી દીધું છે વાંધો નહીં. સ્ક્રીન બરાબર દેખાઈ છે. ઓકે પરફેક્ટ. સો વી વિલ સ્ટાર્ટ વિથ ચેપ્ટર 18 મોક્ષ સંન્યાસ યોગ. આપણે જોયું કે ભગવદ ગીતા એકચ્યુઅલી ભગવાને શરૂ કરી અને એકચ્યુઅલી બીજા ચેપ્ટર ની અંદર જ આખો એનું નામ જ હતું ભગવદ ગીતાનો સારાંશ. બીજા ચેપ્ટરમાં જ પતી જાય છે. પરંતુ અર્જુને એટલા બધા ક્વેશ્ચન્સ કર્યા એ પછી એ કોના માટે? આપણા માટે. ઓકે. અને એટલા બધા ક્વેશ્ચન કરીને ટોટલ 17 અધ્યાય સુધી લઈ ગયા અને છેલ્લે 18મો અધ્યાય એટલે 18 અધ્યાય સુધી બેઝિકલી. અને 18મો અધ્યાય અગેન ઇટ્સ અ રિવિઝન વી કેન સે. જે પેલું સારાંશ હતું અને લાસ્ટમાં પાછું રિવિઝન છે. એ સારા શિક્ષકની એક ક્વોલિટીઝ છે કે પહેલા તો જેટલો બી ડાઉટ હોય પહેલા એ સ્ટુડન્ટને બધું પૂછી લે. એટલે સૌથી પહેલા અધ્યાયની અંદર કૃષ્ણ ભગવાન બિલકુલ બોલતા નથી કશું. બધું અર્જુનને જે પણ ડાઉટ છે બધું એ કે છે. પછી જેવું અર્જુન શિષ્યત્વ ધારણ એ ગ્રહણ કરે છે ભગવાનનું અને પછી ભગવાન બોલવાનું શરૂ કરે છે. અને છેલ્લે સારા ટીચર છેલ્લે શું કરે કે લાસ્ટમાં બધું ભણાવી દીધા પછી એનું પાછું રિવિઝન પણ કરે. સો ધીસ ઇઝ ધ ચેપ્ટર 18 we can say like a revision. ઓકે. તો આપણે પણ એકવાર રિવિઝન ફટાફટ કરી લઈએ. તો we will start with the decreasing order. ઓકે. આપણે 18મો ચેપ્ટર આજે લઈશું. એનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. તો એક એક અધ્યાય બધા બોલો. 17મો અધ્યાયનું નામ શું હતું ગઈકાલનો? ગઈકાલનો અધ્યાય શ્રદ્ધાના 3 વિભાગો. પછી 16મો અધ્યાય કયો હતો? દૈવી તથા આસુરી પ્રકૃતિ. બહુ સરસ. પછી 15મો પુરુષોત્તમ યોગ. 14મો અધ્યાય પ્રકૃતિના 3 ગુણો. વેરી નાઇસ. 13મો અધ્યાય પ્રકૃતિ, પુરુષ અને ચેતના. યસ. અપક્ષેત્ર ક્ષેત્રજ્ઞ. પછી 12મો અધ્યાય ભક્તિ યોગ. 11મો વિશ્વરૂપ દર્શન. 10મો અધ્યાય વિભૂતિ. પરમેશ્વરનું ઐશ્વર્ય. વિભૂતિ અથવા પરમેશ્વરનું ઐશ્વર્ય. પછી 9મો પરમ ગુહ્ય જ્ઞાન અથવા રાજવિદ્યા રાજગુહ્ય યોગ. પછી 8મો ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ અક્ષર બ્રહ્મ અથવા ભગવત પ્રાપ્તિ. 7મો પરમેશ્વરનું જ્ઞાન. વેરી નાઇસ. 6ઠો ધ્યાન યોગ. અષ્ટાંગ યોગ. અને 5મો કર્મયોગ. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ચોથો દિવ્ય જ્ઞાન. ત્રીજો કર્મયોગ. બીજો ગીતાનો સાર. અને પહેલો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. બરાબર. વેરી નાઇસ. તો આપણે પણ રિવિઝન કરી લીધું બધા 18 અધ્યાયની અંદર શું શું હતું. 1 થી 6 ની અંદર કર્મયોગ, 7 થી 12 ની અંદર ભક્તિ યોગ અને 13 થી લઈને 18 સુધી જ્ઞાન યોગ. સો ટોટલ 3 અને 3 અને વચ્ચેનો ઇમ્પોર્ટન્ટ પાર્ટ જે ભક્તિ યોગ હતો એ વચમાં સેન્ડવિચ ની જેમ હતો. સો ધીસ ઇઝ અ ઓવરવ્યુ. નાઉ વીલ સ્ટાર્ટ વિથ ચેપ્ટર 18 મોક્ષ સંન્યાસ યોગ. તો હવે અર્જુન પૂછે છે કે સંન્યાસસ્ય મહાબાહો તત્વમ ઈચ્છામિ તું વેદિદું ત્યાગસ્ય ઋષિકેશ પૃથક કેસી નિસુદન. હવે આમાં કેસી નિસુદન શબ્દ અગેન ઉપયોગ કરે છે. ઓકે. આપણને ખબર છે કે કેસી નામનો રાક્ષસ હતો જે ઘોડાના ફોર્મમાં હતો. એને ભગવાને એનો હાણેલો એટલા માટે એને કેસી નિસુદન. હરે કૃષ્ણ. એને કેશુનંદન નો વધ કરેલો. યસ યસ. એટલે એ રાક્ષસ જે કેસી નામનો રાક્ષસ એ ઘોડાના ફોર્મમાં આવેલો હતો અને એનો વધ કરેલો હતો. ધેટ ઇઝ કોલ્ડ કેસી નિસુદન. તો એવી જ રીતે અર્જુનને જે હજી પણ ડાઉટ છે કે ભાઈ હે મહાબાહુ હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. અને હે કેસી નિસુદન એ હે ઋષિકેશ હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. કે હજી પણ જે ડાઉટ રૂપી આજે કેસી નામનો રાક્ષસનો જેવો તમે વધ કરેલો એવી રીતે આ પણ મારે જે હજી ડાઉટ છે એ પણ તમે ક્લિયર કરો. એટલા માટે એમને કેસી નિસુદન અને ઋષિકેશ એટલે કે ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ આ બે નામથી સંબોધિત હજી પણ કરે છે. ઓકે. સો અર્જુન પૂછે છે કે આઈ વોન્ટ ટુ નો અબાઉટ સંન્યાસ એન્ડ સંન્યાસ આશ્રમ.
સંન્યા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. એટલે ભગવાન એને આન્સર આપે છે કે શું આન્સર આપે છે કે ભૌતિક ઈચ્છા એટલે કે આપણી જે પણ ઈચ્છાઓ હોય બધી ભૌતિક ઈચ્છા એના ત્યાગ જે કરે ધેટ ઇઝ કોલ્ડ સંન્યાસ. ઓકે, અને સર્વ કર્મો એટલે અમુક બુદ્ધિશાળી માણસો એ રીતે ડિફાઇન કરે છે કે બધા જ કર્મોનો ત્યાગ એને ત્યાગ કહે, બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. પરંતુ હજી એમાં થોડું સ્પેસિફિકલી ડિફાઇન કરે છે ભગવાન કે યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમ એવ તત યજ્ઞો દાન તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. આપણે સર્વ કર્મોનો ત્યાગ નથી કરવાનો. આપણા જે એમાં પણ જે આપણે જે ઇમ્પોર્ટન્ટ જે આ કર્મ છે જેવા કે યજ્ઞ તપ અને દાન એ કર્મો આપણે ક્યારેય ત્યાગ ન કરવો જોઈએ, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. કારણ આપણે આગળના અધ્યાયમાં પણ જોયું કે ગૃહસ્થની ક્વોલિટી શું છે કે ગૃહસ્થએ ઓલવેઝ દાન કરવું જોઈએ, પછી યજ્ઞ અને તપ તો બધાએ આપણે બ્રહ્મચારી લોકોએ પણ એટલે બ્રહ્મ એ આશ્રમની અંદર પણ ઓસ્ટેરિટી તો જોઈએ. સો ધીસ 4 ટાઈપ્સ ઓફ કર્મ વી શુડ નેવર બીટ. એ અવશ્ય કરો. શું કામ એ કરવા જોઈએ કે એ આપણા મનને શુદ્ધ કરે છે, તે મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એનાથી આપણી પ્યોરિફિકેશન પ્રોસેસ સતત આગળ વધે છે. બરાબર. હવે આપણે આ ચેપ્ટર ની અંદર બધી વસ્તુને ડિટેલ ની અંદર જોઈશું કે ત્યાગ શું સ્લોલી આગળ જેમ જેમ જઈશું એમાં આવશે. તો હવે ત્યાગના પ્રકાર આપણે કીધું ને કે ત્યાગ કરવાનો, તો ત્યાગના કઈ ટાઈપનો ત્યાગ હોઈ શકે? તો કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. એટલે કયા કાર્યો જે આપણે યજ્ઞ દાન અને તપ જે હતા એ જે કાર્યો કેવી રીતે કરે કે આપણને વિધાઉટ એની એક્સપેક્ટેશન અથવા ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. આપણે એ ડિટેલમાં પણ જોયું હતું 17મા અધ્યાયની અંદર કે રાજસિક યજ્ઞ કોને કહેવાય, તામસિક યજ્ઞ કોને કહેવાય, સાત્વિક યજ્ઞ કોને કહેવાય. સો ઇટ ઇઝ અવર ડ્યુટી એમ સમજીને કરવા જોઈએ. પછી સેકન્ડ છે નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યાજવા નહીં જોઈએ. નિયત કર્તવ્યોને ત્યાગવા નહીં જોઈએ. જો મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યાગી દે તો એવા ત્યાગને તામસી ત્યાગ કહેવામાં આવે છે. એટલે આપણે મોહવશ થઈને જો આપણે ત્યાગી દઈએ તો એ તામસિક કહેવાય. જે મનુષ્ય નિયત કર્મને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક ક્લેશના ભયથી ત્યાગી દે છે તો તેને કહેવાય છે કે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. આપણે અમુક વાર કહીએ ને કે આ તો બહુ અઘરું છે, મારાથી નહીં થાય, આ આટલું 22 કિલોમીટર કેવી રીતે ચાલવાનું વગર ચપ્પલે આપણે ગોવર્ધન પરિક્રમામાં જઈએ તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. એટલે અમુક લોકો રિક્ષામાં પણ જાય, અમુક લોકો પછી સરાઉન્ડિંગ ચાલી નહીં શકે છે અને ફિઝિકલી થોડી તકલીફ હોય તો એ લોકો રિક્ષામાં કરે. તો આ રીતે મતલબ તમે કઈ કન્સ્ટન્ટ હોય તો ઇટ્સ ઓકે, પણ અમુક લોકો કે નહીં આ કષ્ટ આટલું ચાલીને કોણ જાય, તો એ સમજીને જે ત્યાગ કરે દેટ ઇઝ કોલ્ડ રજોગુણ માં ત્યાગ કર્યો છે એમ કહેવાય. અને આ રીતે જો ત્યાગ કરે તો એનું ફળ મળતું નથી. હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે ત્યારે તે સાત્વિક ત્યાગ કહેવાય. ઓકે, ધીસ ઇઝ સાત્વિક ત્યાગ. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે. કારણ આપણે મનુષ્ય શરીર લઈને આવ્યા હોય તો આપણે કઈ ને કઈ તો કર્મ કરવું જ પડે. ભલે આપણે કે ના હું કશું નથી કરતો, એક જગ્યાએ બેઠો તો પણ આપણે આપણું મન સતત કરીને કઈ વિચારે છે. એટલે આપણે કઈ પણ કામ કર્યા વગર બેસી શકતા જ નથી. ઇટ ઇઝ વી આર ડુઈંગ સમથિંગ, કઈ ને કઈ કરતા જ હોય છે. પરંતુ જે કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. આપણે કર્મ તો કરવાનું જ છે પણ એનો ફળ જે હોય એને ત્યાગ કરે દેટ ઇઝ કોલ્ડ વાસ્તવિક ત્યાગી કહેવાય. એટલે કર્મ કરો પણ ફળની આશા નહીં રાખે તે એ સાત્વિક ત્યાગ કહેવાય. હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. આ બહુ વેરી ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ
ભગવદ્ ગીતામાં સમજાવેલો છે કે આપણે કઈ પણ કર્મોની સક્સેસફુલની અંદર 5 રીઝન, there are 5 રીઝન્સ. એ કયા કયા છે એ આપણે જોઈશું. હવે તું તે મારી પાસેથી તે વિશે સાંભળ. તે 5 કન્ટ્રીબ્યુટર કયા કયા છે? તો કે સૌથી પહેલા કર્મનું સ્થાન, એટલે કે શરીર. કારણ આપણું શરીર એક ક્ષેત્ર છે, એ શરીર તો જોઈએ એટલે એક થયો. બીજું કર્તા, એ કરવા વાળો કોણ છે? તો એક કર્તા થયું. ઓકે. પછી વિભિન્ન ઇન્દ્રિયો. હવે એક કરવા માટે આપણે વિભિન્ન ઇન્દ્રિયો અને અનેક પ્રકારના પ્રયાસો, અને અંતે પરમાત્મા, એટલે 5 થયા. તો આપણે અમુક વાર કહીએ ને કે આ કામ મેં કર્યું, એમ તો મેં નથી કર્યું. ખરેખર આપણે 1/5 એટલે 20% જ આપણું કન્ટ્રીબ્યુશન છે. બાકી 20 અને છેલ્લે પરમાત્મા જે આપણી અંદર રહેલા છે એ પણ ટોટલ 5 કર્મના કારણ છે. તો આપણે ક્યારે પણ એવો એ અહમ નહીં રાખવાનો કે ઈગો નહીં રાખવાનો કે આમ હું જ બધું કરું છું. ઇટ ઇઝ અ ટીમ વર્ક, વી કેન સે. લાઈક શરીર, કર્તા, વિભિન્ન ઇન્દ્રિયો અને અનેક પ્રકારના પ્રયાસો તથા પરમાત્મા. પછી માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એક માત્ર કર્તા માને છે તે કોણ છે? નિસંદેહ બુદ્ધિમાન નથી. He is not intelligent. અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. એટલે એનું મતલબ નોલેજ વી કેન સે હાફ છે. જે ખરેખર નોલેજ એવું છે કે 5 કન્ટ્રીબ્યુટર્સ છે. સો આ પાંચેયનો આપણે વિચાર કરવો જોઈએ. કોઈ પણ કર્મના સક્સેસ માટેના 5 કારણો આપણે જોયા. હવે નોલેજ, જ્ઞાનના પ્રકાર. જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોની અંદર જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક જાણવું. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવોને જોવે છે તે જ્ઞાનને રજોગુણી જાણ. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. આપણે આગળના અધ્યાયમાં એટલા શ્લોકમાં જોયું હતું ને, જ્ઞાનીનઃ તત્વદર્શિના, કે જે રિયલ તત્વ શું છે એ જે જાણે એ ખરો જ્ઞાની છે. કે જેવી રીતે આ કોઈ પણ શરીર હોય, 84 લાખ યોની છે, ડિફરન્ટ આઉટર બોડીઝ છે, બરાબર. પરંતુ એની અંદર રહેલા પરમાત્માને એ જે જોતો હોય તે ખરો જ્ઞાની છે. અને એ જે જ્ઞાન એ સાત્વિક જ્ઞાન જાણવું, બરાબર. ધેટ નોલેજ ઇઝ કોલ્ડ સાત્વિક નોલેજ. અને જે મનુષ્ય પછી ડિફરન્ટ ટ્રીટમેન્ટ આપે કે ભાઈ આ ગાય છે ને આ કૂતરો છે અને આ હાથી છે, કે આ પછી કોઈ પંડિત છે અથવા તો કોઈ ચાંડાલ છે. So depending on his karma or outer body, if we are treating differently, then that is coming under રજોગુણ. એ રજોગુણમાં આવે. અને જે એકદમ તામસી હોય તેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્ય જાણ્યા વિના તેમાં આસક્ત રહે છે. અને એ તમો ગુણ તો એકદમ એક્સ્ટ્રીમ કન્ડિશન. એને આ બધા નોલેજની કશું કોઈ આઈડિયા જ નહીં હોતો. So that is called એ જ્ઞાનને તમો જ્ઞાન. એ અજ્ઞાન જ હોય છે. તો જ્ઞાનના 3 પ્રકાર થઈ ગયા. હવે આપણે કર્મના 3 પ્રકાર જોઈશું 23 થી 25 શ્લોકમાં. જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. કર્મ વિશે આપણે રિપીટેડલી આપણને ભગવાન કહેતા આવે છે કે કઈ રીતે કર્મ કરવું જોઈએ. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે અથવા મહાન પ્રયાસથી અથવા મિથ્યા અહંકારના ભાવથી કરવામાં આવે છે તે રજોગુણી કહેવાય. કે ભાઈ હું જ કરું છું, મારાથી આજે બધું કરી રહેલો છે, બધું મારા માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે. અને મિથ્યા અહંકાર એટલે નામ, ખોટી નામના મેળવવા માટે, મારું નામ થાય એના માટે કરે તો દેટ ઇઝ કોલ્ડ રજોગુણી. અને જે કર્મ મોહવશ
બરાબર. અને શાસ્ત્રોક્ત આદેશોની અવગણના, અગેન્સ્ટ ધ લો ઓફ ધ અવર શાસ્ત્રોસ, અને મોહવશ એટલે ઇલ્યુઝન, અને ભાવિ બંધનની પરવા કર્યા વિના એને આ જન્મની જ પડી છે, બસ ઈટ ડ્રિંક એન્ડ બી મેરી, આવતા જન્મની એને કઈ પડી નથી. તો એ રીતે જે માણસ કર્મ કરે છે એને, અને બીજાને દુઃખ આપવા માટે, અને એનો ઇન્ટેન્શન ઇઝ ટુ હાર્મ સમબડી એલ્સ, તો એ માટે જે કરવામાં આવે તેને તામસી કહેવાય છે. તો ઇટ ઇઝ વેરી ક્લિયર કે વિચ ટાઈપ ઓફ કર્મસ વી હેવ ટુ ડુ, અને એ કરવા માટે આપણે શું એ જોઈએ એ પણ આપણે ડિટેલની અંદર જોઈશું. શું ખાવાનું, શું પીવાનું, કઈ રીતે તમારે એસોસિએશનમાં રહેવાનું, અને કયા મોડ તમારો પ્રભાવી થાય એના માટે સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ. તો એ પ્રમાણે કર્મોના પણ 3 પ્રકાર જોયા. પછી આગળ આવશે સત્વ, જે ભૌતિક ગુણો, એટલે સૌથી ભૌતિક ગુણ, જે ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કર્તા કહેવાય છે. એટલે કર્તાના 3 પ્રકાર. કર્તા કઈ ટાઈપના, કે એક કર્તા જે હોય એ મટીરિયલ, મોડ્સ ઓફ મટીરિયલ ના સંસર્ગથી રહિત, એનાથી ઇફેક્ટ એ કર્યા વગર, અને ઉત્સાહપૂર્વક, ઓલવેઝ એન્થુઝિયાઝમ, જેવું કે અને પોતાને સફળતા મળે કે નિષ્ફળતા મળે પણ એનો ઉત્સાહ ક્યારેય ઓછો થતો નથી. એનો જે ગોલ જે છે, જેવું કે હવે આપણે ભગવાનની ભક્તિની અંદર જે આપણે જે ડિફાઇન કરેલું હોય કે મારે આ વસ્તુ કરવાનું, 16 માળા કરવાની, સવારે મંગલા આરતી કરવાની, એ રીતે, અને એના માટે એકદમ ઉત્સાહપૂર્વક, અને એવું પણ નહીં પછી અહંકાર બી નહીં આવવો જોઈએ કે ના હું તો આટલું બધું કરું, આટલી બધી ડિવોશનલ સર્વિસ કરું. અને ધૈર્ય એટલે સતત પણ હોવું જોઈએ, કન્ટિન્યુઅસ હોવું જોઈએ. એવું નહીં કે ચાલો સર 1 મહિનો 15 દિવસ કર્યા કે અઠવાડિયું કર્યું પછી પાછી વચ્ચે બ્રેક આવી જાય. તો ધીસ કન્ટિન્યુટી ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે, એટલે કોઈ પણ તમારું લાઈફ છે, લાઈફની અંદર તમે કોઈ ડ્યુ ટુ એની રીઝન કઈ નિષ્ફળતા આવી જાય કે આપણને કઈ સક્સેસ આવી જાય, તો પણ આપણે આપણી જે ડિવોશનલ સર્વિસમાંથી ડાયવર્ટ નહીં થવું જોઈએ. સો આ જે બધી વસ્તુ હોય જેની અંદર જે સ્ટ્રોંગ ડિટર્મિનેશન છે, ઓલવેઝ ઉત્સાહપૂર્વક કરે છે, અને આમાં ડગતો નથી, સફળતા કે નિષ્ફળતા, તો એ સાત્વિક કર્તા કહેવાય છે. This is very important qualities in successful in anyone, either devotional service or even આપણા normal ordinary day to day life ની અંદર પણ આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી રાજસિક કર્તા કોને કહેવાય, કે જે કર્તા તથા કર્મફળમાં આસક્તિ રાખે. નોર્મલી આપણે 80-90% લોકો આપણે પણ આ જ કેટેગરીની અંદર આવતા હોઈએ છીએ વધારે, કે જે આપણે શું, આપણે જે પણ કરીએ, આપણે 30 દિવસ નોકરી કરીએ, શેના માટે કરીએ, કે ભાઈ મને 1લી તારીખે પગાર આવવો જોઈએ, બરાબર છે. તો કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, તથા લોભી, હંમેશા ઈર્ષા કરનાર. લોભી એટલે એટલા માટે કે નહીં 8 કલાકની જગ્યાએ જો મને 4 કલાક એક્સ્ટ્રા વર્ક કરું અથવા ઓફને દિવસે કામ કરું તો મને ઓવર ટાઈમ મળે, તો એટલે વધારે પૈસા મળે, તો એ પણ કરે. ઓકે, લોભ ઓલવેઝ હોય. તથા લોભી અને હંમેશા ઈર્ષા કરનાર. હવે અમુક વાર આપણે જોતા હોઈએ કે આપણે ડિપાર્ટમેન્ટની અંદર એક જણને પ્રમોશન મળી જાય અથવા તો એને આઉટસ્ટેન્ડિંગ કહ્યું, સારું રેટિંગ મળે, આપણને ઓછું મળે તો આપણે એની ઈર્ષા કરીએ. સો અને અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થાય, એટલે અપવિત્ર પણ હોય, જે સુચિતા નહીં રાખતા હોય, અને સુખ દુઃખથી વિચલિત થાય, અને ઓલવેઝ મતલબ વિવરિંગ થાય કે હા ચાલો સારું મળે તો ખુશ થાય, દુઃખ આવે તો દુઃખી થઈ જાય. તો આ જે કેટેગરીઝ આવે એ મોસ્ટલી રાજસિક અથવા રજોગુણી કહેવાય છે. So this is most of the people including we can say આ રજોગુણની અંદર હોય છે. ઓલવેઝ આપણે પ્રયત્ન કરવો હોય કે રજોગુણમાંથી સત્વગુણમાં આપણે જવાનો કોશિશ કરવો જોઈએ, કારણ રજોગુણમાં રહીએ તો there are much chances સ્લીપ થવાના ચાન્સીસ બહુ છે. તો એ તમો ગુણમાં તરત જો તમે પ્રયત્ન નહીં કરો તો ડેફિનેટલી યુ વિલ એન્ડ ઇનટુ ધ તમો ગુણ. જો તમો ગુણની અંદર શું હોય કેરેક્ટરિસ્ટિક, કે જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કામ કરે. શાસ્ત્રો કે સવારે જલ્દી ઉઠી જાય અને રાતે જલ્દી સુઈ જાવ, પણ આપણે એનાથી ઉલટું કામ કરીએ, રાત્રે મોડે સુધી જાગીએ, બરાબર, પછી સવારે 10 વાગ્યા સુધી ઊંઘી રહીએ. સો ધીસ ઇઝ વન, આઈ એમ ગિવિંગ વન એક્ઝામ્પલ ઓનલી. જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, અને જે સદા આળસુ, ખીન તથા કામ કરવામાં નાહક ડીલ કરે છે, તેને તમોગુણી કહેવાય છે. આ તમોગુણીની કેરેક્ટરિસ્ટિક
કેરેક્ટરિસ્ટિક બહુ બધી આપી દીધી છે, બરાબર. જિદ્દી, કપટી, લોકોનું અપમાન કરે, પછી આળસુ હોય, આજનું કામ કાલ પર અથવા તો કાલનું ક્યારેય નહીં એ રીતે, અથવા ડીલે કરે, 15 મિનિટનું કામ હોય તો 4 કલાકમાં કરે. સો આ બધી કેરેક્ટરિસ્ટિક તમોગુણી લોકોની છે. પછી આવે બુદ્ધિ. બુદ્ધિના પ્રકાર. બુદ્ધિ આપણી 3 જાતની કઈ રીતે છે કે હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. હે વૃથાપાર્થ, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાજસિક અથવા તો રજોગુણી હોય છે. અને જે બુદ્ધિ મોહ તથા અહંકારને વશ થઈને અધર્મને ધર્મ, ધર્મને અધર્મ માને છે તથા હંમેશા અવળી દિશામાં પ્રયત્ન કરે છે, તે પાર્થ તામસી બુદ્ધિ છે. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે આપણી બુદ્ધિનો ખોરાક શું અને આપણે બુદ્ધિને કેવી રીતે પાવરફુલ બનાવવી જોઈએ. કેન એનીવન સે, કોઈ કેવું છે આપણે કરતા જ આવીએ છીએ, આપણે ડેલી જે કરીએ છીએ, તો આપણે બુદ્ધિ પાવરફુલ કરવી હોય અથવા તો સાત્વક ગુણની અંદર આપણે લઈ જવી હોય તો આપણે શું કરવું જોઈએ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. વિવેક પૂર્વક વર્તન કરવું જોઈએ. ઓકે, એ તો આપણું એન્ડ રિઝલ્ટ થયું, પણ આપણને વિવેકપૂર્વક વર્તન કેવી રીતે કરવું એના માટે ગાઈડન્સ કોણ આપે? ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. શાસ્ત્રનું વાંચન. યસ, એટલે આપણે શાસ્ત્રોનું નિયમિત વાંચન, ડિવોટીઝના એસોસિએશનમાં જે આપણે ભગવદ ગીતા 18 છે, ભાગવતમના ક્લાસમાં રેગ્યુલર આવીએ તો આપણને ભક્તો વિશે, આપણે ભાગવતમમાં ઇટ્સ ફૂલ ઓફ ડિવોટીઝ, એમનું જે આખા કેટલા બધા ડિવોટીઝ જે ભગવાનના શુદ્ધ ભક્તો થઈ ગયેલા છે એના વિશેનું ડિસ્ક્રિપ્શન છે. તો આપણે એમને જાણીને એનાથી આપણને પ્રેરણા મળે, બરાબર. અને શું કરવું જોઈએ, આપણે એ પરિસ્થિતિમાં આવીએ તો આપણે શું કરાય, ઓકે, તે એ આપણો વિચાર પાકો થાય છે. સો સતત સ્વાધ્યાય આપણે કરતા રહીએ, શાસ્ત્રોનું વાંચન કરીએ, બરાબર, તો એનાથી આપણી બુદ્ધિ એ પાવરફુલ થાય અને ડિસ્ક્રિમિનેટિંગ પાવર એનો વધે. અને શું કરવું શું નહીં કરવું, શું બંધન કરતા છે, શું આપણને સ્પિરિચ્યુઅલી ડેવલપમેન્ટ કરે છે, શું કરવાથી આપણે આનાથી મુક્ત થઈને ગોલોકામાં વૃંદાવનમાં સુધી જઈ શકીએ. નહીં તો આપણે શું, આપણે જે કંઈ કરતા હોઈએ આપણે કે હું આ કરી નાખીશ તો મને આ સુખ મળશે, મે બી એનાથી મારો જન્મ હાયર લોકમાં થશે, પણ ધેટ ઇઝ ઓલસો બંધન કરતા. અપ ટુ આપણે જે 14 લોક જોયા ગોલોકા ચાર્ટની અંદર, એ 14 લોક એ ભૌતિક જગત જે છે એ સતત પેલા મેરી ગો રાઉન્ડ ની જેમ નીચેથી ઉપર, ઉપરથી પાછા નીચે આવીએ, કર્મ આપણે ખતમ થાય. સો ઇટ્સ લાઈક અ સાયકલ. ઓકે, સો આ એ જે રિયલ નોલેજ આપણને ભગવદ ગીતા ભાગવતમ વાંચવાથી જ આવે. બાકી અત્યાર સુધી આપણે વી વર નોટ નોઈંગ, આપણે ખાલી ખબર હતું કે હા આપણે કોઈનું નુકસાન નહીં કરવાનું, આપણે આ લાઈફ આપણે કોઈને તકલીફ આપવાની નહીં, આપણે જે મૂંગા પ્રાણીઓને મદદ કરવી જોઈએ, એ જ આપણે ધર્મ માનતા હતા અને એ આપણે કરીને આપણે ખુશ થતા હતા કે ના હું તો બહુ સારું જીવન જીવું છું. ધેટ ઇઝ નોટ રિયલ. સો આ વસ્તુ આપણે ગુરુ, સાધુ અને શાસ્ત્ર, એ ત્રણનું આપણે રેગ્યુલર કોન્ટેક્ટમાં રહીએ તો એ થાય. અને જો એ નહીં કરીએ તો એનાથી શું થાય, તો આપણને ધર્મ શું છે અને અધર્મ શું છે, જેવી રીતે આપણે 3 એક્ઝામ્પલ આપણે આપીએ, બરાબર. યુધિષ્ઠિરને બીકોઝ એ ધર્મરાજ હતા, એને બધા જ લોકો એમના જેવા જ લાગતા હતા કે એ કોઈ પણ લોકોની એમાં દુર્ગુણ જોતા જ નહીં હતા, બરાબર. જ્યારે દુર્યોધનને ખબર જ નથી પડતી કે ભાઈ શું ધર્મ છે શું અધર્મ છે. ઓકે, તો આ પણ ભેદ કરી શકતી નથી, ધેટ ઇઝ રાજસિક કહેવાય. અને જે ધર્મ ને અધર્મ સાવ ઉલટું, મતલબ ઓપોઝિટ, જે રિયલ છે એનાથી ઓપોઝિટ માને, જે નહીં કરવાનું એ કરે અને જે કરવાનું એ નહીં કરે, ધેટ ઇઝ કોલ્ડ તામસી બુદ્ધિ કહેવાય. સો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા બધાના એના માટે, સ્પિરિચ્યુઅલ એડવાન્સમેન્ટ માટે, કે વી શુડ ઓલવેઝ બી ઇન ટચ વિથ ઓલ શાસ્ત્રસ અને એસોસિએશન વિથ ધ ગુડ devotees. તો આપણી બુદ્ધિ પછી આવે છે સુખ.
જેવી રીતે બુદ્ધિના 3 પ્રકાર, એવી રીતે હવે સુખ. સુખ એટલે આપણે નોર્મલી આપણે શેના માટે આખો પ્રયત્ન કરતા હોય કે સુખ માટે, કે ભાઈ હું 8 કલાક કે 12 કલાક નોકરી એના માટે કરું કે આઈ કેન હેવ અ મેક્સિમમ લક્ઝરીઝ ઇન ફોર મી ઓર માય ફેમિલી. તો એ સુખ કઈ ટાઈપના છે? તો કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન હોય છે તથા મનુષ્યમાં આત્મા સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સુખ સાત્વિક સુખ કહેવાય છે. બરાબર? તો આપણે કહીએ ને કે અમુક વાર સાચું સુખ તે જાતે ન રહ્યા, એવું કહે ને આપણે. સાચું સુખ તે એટલે આપણે નો ડાઉટ આપણી હેલ્થ સારી રહેવી જોઈએ છે, આપણે પરફેક્ટ હોય તો જ આપણે કોન્સન્ટ્રેશન કરી શકીએ, જે વાંચન વગેરે કરી શકીએ. તો પણ એના માટે એ સુખ શરૂઆતમાં કેવું હોય, એ આપણે ઝેર જેવું લાગે, કારણ કે આપણે એના માટે પ્રયત્ન કરવો પડે. વી હેવ ટુ ઇન્વેસ્ટ અવર ટાઈમ એન્ડ એવરીથિંગ, ઓકે, ટુ ગેટ સમથિંગ. તો એ શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન હોય છે. એક સિમ્પલ એક્ઝામ્પલ કાયમ નામનિષ્ઠદાસ પ્રભુજી પણ આપતા હોય છે ક્લાસમાં, કે જ્યારે પેલા છોકરાઓની એક્ઝામ ચાલતી હોય, ત્યારે એ લોકો મેચ ચાલતી હોય રાતે, તો જે સિન્સિયર છોકરો હોય, જે સ્કોલર હોય, એ રાતે પણ એ મેચ છોડીને અભ્યાસ કરે. ત્યારે એને થોડું તકલીફ લાગે કે બધા છોકરાઓ એન્જોય કરે છે અને મારે ભણવાનું, બટ એનું પેપર સારું જાય અને એનું રિઝલ્ટ બહુ સારું આવે. તો એ જ વસ્તુ આ મટીરિયલ લાઈફમાં, તેવી રીતે સ્પિરિચ્યુઅલ લાઈફમાં પણ એ રીતે જ હોય કે શરૂઆતમાં કોઈ પણ તમને હોસ્ટિલિટી તપ કરવાનું હોય તો એ તકલીફ લાગે, પરંતુ અંતે તમને એનું એન્ડ રિઝલ્ટ મળે તો એ મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જે જાગૃત થાય અને you can achieve your whatever the goal you set, that you can achieve. So that is સાત્વિક સુખ કહેવાય. અને જે રાજસિક સુખ એ શું કહેવાય કે જે ઇન્દ્રિયો દ્વારા તથા વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે. આપણે કોઈ પણ જે સુખ આપણે કોને કહીએ કે ભાઈ સુખ ઇઝ નથિંગ બટ આપણું જે ઇન્દ્રિયો અને વિષયો હોય બેનું મિલન થાય એટલે આપણને સુખ થાય. કે આપણે જે હવે બહાર બહુ ગરમી લાગતી હોય અને આપણને મસ્ત તમારે એસી મળી જાય ઠંડુ, અથવા ઝાડની નીચે સરસ મજાનો પવન આવે, ત્યાં ઝાડ મળી જાય તો તમને સુખ લાગે. એવી જ રીતે ડેઝર્ટમાં તમે હોય ને તમને એકદમ પાણીનો ગ્લાસ કે ઠંડુ પાણી મળી જાય તો તમને સુખ લાગે. પરંતુ એ જ સુખ, ધારો કે તમે ફ્લડ, હમણાં આસામ ને બધી જગ્યાએ બહુ વરસાદ પડે તો ત્યાં આગળ પાણી બધે પાણી હોય, તો એ જ વસ્તુ, એ જ પાણી જે ત્યાં આગળ સુખ હતું એ અહીંયા આગળ દુઃખ છે. તો જે મતલબ કે ઇન્દ્રિયો સુખ અને વિષયોના સંસર્ગથી જે આપણે પ્રાપ્ત થાય છે તે, અને જે શરૂઆતમાં અમૃત જેવું હોય પણ અંતે ઝેર જેવું હોય, ધેટ ઇઝ કોલ્ડ રજોગુણી કહેવાય છે. પછી તમસમાં તો એવું છે કે જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, એટલે એનાથી આપણને મતલબ આપણો ગ્રોથ થતો નથી સ્પિરિચ્યુઅલી. અને જે શરૂઆતથી અંત સુધી, મતલબ શરૂઆતમાં પણ એ ભ્રમણ જ છે અને અંતમાં પણ એ ખબર જ નથી પડતી. અને એનું એન્ડ રિઝલ્ટ શું છે કે એનાથી આપણે આળસ, નિદ્રા અને પ્રમાદ ઉત્પન્ન થાય છે. તો એ જે સુખ હોય એ ટાઈપનું આપણે કહીએ ને કે મને તો વીકેન્ડ છે, આજે મસ્ત 16 કલાક ઊંઘવું છે, તો એનાથી શું થાય? એનાથી કશું તમને મળે નહીં. એનાથી આળસ આવે ને નિદ્રા અને પ્રમાદ, એનાથી ઉલટું તમારો બીજો દિવસ બી ખરાબ જ જાય. સો ધીસ ઇઝ કોલ્ડ તામસિક સુખ. એ સુખ વી હેવ ટુ એવોઇડ. હવે 4 વર્ણના ગુણ, એટલે આપણે જોયું છે કે 4 વર્ણ અને આશ્રમ. તો 4 વર્ણ આપણે જોયા હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય અને શૂદ્ર. ઓકે, તો એ 4 ભગવાને આગળ ત્રીજા અધ્યાયમાં પણ કીધું હતું કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ હશે. એટલે એ ગુણ અને કર્મ ઉપરથી ડિવાઈડ કરેલા છે, નોટ બાય બર્થ. તો આપણે જોઈશું કે ભાઈ બ્રાહ્મણમાં કયા કયા ક્વોલિટીઝ હોય, ક્ષત્રિયમાં કઈ કઈ ક્વોલિટીઝ હોય, શૂદ્રમાં કઈ હોવી જોઈએ અને વૈશ્યમાં કઈ હોવી જોઈએ. તો સમોદમસ તપ શૌચમ ક્ષાંતિર આર્જવમ એવચ જ્ઞાનમ વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજમ શાંતિ પ્રિયતા, પછી આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે બ્રાહ્મણ હોવા માટે આ 9 ક્વોલિટીઝ જે છે એ હોવી જોઈએ. બાકી બ્રાહ્મણના ઘરમાં જન્મ લે અને હું બ્રાહ્મણ થઈ જાઉં અને મારી અંદર
પવિત્રતા નહીં હોય કે મારી અંદર અસહિષ્ણુતા નહીં હોય, મારી પાસે કઈ નોલેજ જ નહીં હોય શાસ્ત્રનું, તો એ બ્રાહ્મણ નહીં કહેવાય. એને બીજો વર્ડ કહે છે. કયો વર્ડ કહે છે? હરે કૃષ્ણ. કોઈ જાણે? કોઈને ખબર છે? જે બ્રાહ્મણના કુળમાં જન્મ લે છે પરંતુ એની આ ક્વોલિટીઝ નહીં હોય તો એને શું કહેવાય? હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. વર્ણશંકર. યસ. તો એને દ્વિજબંધુ કહેવાય. એટલે that is called Brahman by birth but not by karma. So that is called દ્વિજબંધુ. ઓકે. એવી રીતે પછી ક્ષત્રિયની અંદર કઈ ક્વોલિટી હોવી જોઈએ? તો કે ભાઈ શૌર્ય એટલે કે વીરતા, શક્તિ તેજ, પછી સંકલ્પ, દક્ષતા અને યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. રિયલ ક્ષત્રિય કોને કહેવાય? કે વીર હોવો જોઈએ, પાવરફુલ હોવો જોઈએ અને દ્રઢ સંકલ્પ અને દક્ષ હોવો જોઈએ, બરાબર? અને યુદ્ધમાં ધૈર્ય અને ઉદારતા અને નેતૃત્વ. These are the ક્ષત્રિય ક્વોલિટીઝ. આ એડમિનિસ્ટ્રેશન પાવર જેની અંદર પાવરફુલ હોય એને ક્ષત્રિય કહેવાય. પછી પેલામાં 9 ક્વોલિટી હતી, આની અંદર 1 2 3 4 5 6 7. ઓકે. બ્રાહ્મણમાં 9 ક્વોલિટીઝ, આની અંદર 7 ક્વોલિટીઝ. અને આપણે કૃષિ, ગૌરક્ષ, વાણિજ્યમ, વૈશ્ય, કર્મ, સ્વભાવજમ. વૈશ્યની અંદર 4 ક્વોલિટી: ખેતી, ગૌરક્ષા, વેપાર એ વૈશ્યના સ્વાભાવિક કર્મ, સોરી 3. અને પછી પરિચર્યાત્મકમ કર્મ શૂદ્રસ્યાપી સ્વભાવજમ. અને પ્રેમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોની ક્વોલિટીઝ છે. તો આપણે કલિયુગની અંદર મોસ્ટલી બધા કઈ કેટેગરીમાં આવે? શૂદ્ર કેટેગરીમાં. કલો શુદ્રમ એટલે આપણે બધા સર્વિસ જ કરતા હોય, આપણે સેવા જ કરતા હોય, નોકરી કરતા, ધંધો, બધું આની અંદર જ આવે. સેવા જે નોકરિયાત વર્ગ જે આવે શૂદ્રમાં આવે, બરાબર? જે તો બાકીના 3 વર્ગોની સેવા કરે, ધેટ ઇઝ કોલ્ડ શૂદ્ર. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, જે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે ભાઈ આપણે ઘર-બાર છોડીને જવાનું નથી જંગલમાં કે કશે. એટલે આપણે જ્યાં છે, જે કામ આપણું નિયત કર્મ છે, જે આપણી રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ છે, એ કરતા રહીને ફક્ત સેન્ટરની અંદર ભગવાન રાખવાના. ઓકે. સો આપણે આ રીતે બી કરતા રહીએ તો આપણે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે આમાં કે ને સ્વકર્મણામ તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવા. એટલે આપણે જે આપણી જે કર્મ કુશળતા શેમાં હોય એ આપણે પ્રભુના કામે લગાવવાની, બરાબર? જે બુદ્ધિશાળી વર્ગ હોય તે આપણે ભગવદ્ ગીતાનું નોલેજ લઈને અથવા એ પછી આપણને જે પણ જ્ઞાન મળ્યું શાસ્ત્રો અથવા ગુરુ તરફથી તે આપણે સ્પ્રેડ કરવાનું, પ્રીચિંગ કરવાનું. અથવા આપણે વી હેવ ટુ સ્ટાર્ટ ફ્રોમ અવરસેલ્ફ, ફ્રોમ અવર ફેમિલી મેમ્બર્સ, આપણા નિયર એન્ડ ડિયર હોય એમને કહેવાનું. અને પછી ધીરે ધીરે આપણું એ આવે તો પછી આપણે પ્રીચ. નામાનિષ્ઠદાસ પ્રભુજીએ આટલું સરસ પ્લેટફોર્મ આપણે પ્રોવાઈડ કર્યું છે, તો વી હેવ ટુ યુઝ ધેટ વન. તો આપણે આપણી જે પણ આપણું નોલેજ છે, આપણે કૃષ્ણ કોન્શિયસનેસ મેક્સિમમ લોકો સુધી અનટુ ધ લાસ્ટ પર્સન વી હેવ ટુ try to reach that Krishna consciousness to the last person of the world. So બહુ important message છે આ. પછી આપણે કાયમ આપણને એવું લાગે કે બીજાનું કામ સારું લાગે, બરાબર? અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે પછી તે ક્ષતિરહિત રીતે કરવામાં આવતું હોય, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. આ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે આપણને એમ લાગે કે જે કહે ને કે આમાં મારો જે ધંધો છે એ મારો મને મજા નથી આવતી, આ નથી બરાબર, ચાલો હું આમ કરું. એટલે આપણે ખરેખર ઇફ યુ આર born in the Brahman family and you have the Brahminical qualities,
તમારી અંદર ગુણ પણ હોય અને તમે બ્રાહ્મણ પણ હોય, છતાં તમે નોકરી કરો કે છતાં તમે બિઝનેસ કરો, તો એ શું થયું કે તમે યુ આર ડુઈંગ અગેન્સ્ટ યોર નેચર એન્ડ અગેન્સ્ટ યોર ક્વોલિટી. અથવા અમુક લોકો હોય ને કે જે પ્રીચિંગ સારી રીતે કરી શકે, જે ટીચર, જે કોલેજની અંદર પ્રોફેસર હોય, એ અમુક લોકો જેને એની પાસે જે નોલેજ હોય એ સારી રીતે લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરી શકે. જે ટીચિંગ પ્રોફેશનની અંદર દે માઇટ સક્સેસફુલ, બટ એ બધા નહીં કરી શકે, કારણ કે અમુક લોકો પોતાનું નોલેજ હોય પણ એ બીજાને કેવી રીતે એક્સપ્લેન કરવું એ એની અંદર એક્સપર્ટ નહીં હોય. સો આપણે આપણી જે ઓરિજિનલી જે હોય એની અંદર જ આપણે આપણો વિકાસ કરવો જોઈએ. એવું નહીં કે હા આની અંદર પૈસા વધારે છે, સો આઈ હેવ ટુ ક્વિટ માય ધીસ રિલિજન, અથવા જે મારો જે સ્વભાવ છે એના વિરુદ્ધ જઈને હું બીજું કામ કરું. ઓકે, અને એનો અર્થ એવો બી નથી કે ધારો કે મારું કામ એવું હોય પણ કે નહીં યાર આની અંદર તો મને પાપ લાગે કે આમ છે તેમ છે, આ મારે નહીં કરવું જોઈએ, એના કરતા બીજું. સો ભલે એ પાપ હોય પોતાનું, એમાંથી એ જે કહે છે ને કે ભલે પછી જે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય અને પોતાના સ્વભાવ પ્રમાણેનું કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે પોતાનું જે હોય ભગવાને આપણને જે રીતે રાખ્યા હોય, આપણી ક્વોલિટીઝ આપી હોય એ પ્રમાણે કર્મ કરો. અને આગળના શ્લોકની અંદર જોયું એ રીતે જો આપણે સેન્ટરમાં ભગવાન રાખીશું તો એ આપણને એ કર્મ પણ બાધિત નહીં કરશે, બંધનમાં નહીં નાખે, અને એ ઇટ વિલ બી લાઈક અ પૂજા, ડિવોશનલ સર્વિસ. તો આ બંને શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, જે આપણું નિયત કર્મ છે એ કરવાનું છે અને એ આપણે ભગવાનને અર્પણ કરવાની કોશિશ કરવી જોઈએ. સો એ આપણને આ જન્મ મરણમાં ચક્કરમાંથી બહાર લાવશે. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન સોચતી ન કાંક્ષતી સમ સર્વસુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણ રૂપે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કસાઈની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. આ પણ મદ ભક્તિ લભતે પરામ, જે મારો ભક્ત છે, જે મારી ભક્તિ કરે છે તે ઓલવેઝ મને મારી શુદ્ધ ભક્તિ અને મને પામે છે. આ પાછું અગેન વેરી ઇમ્પોર્ટન્ટ. ભક્ત્યામાં આ શ્લોક આ અધ્યાયની અંદર બધા જે જ્વેલ જ છે, બધા જે ઇમ્પોર્ટન્ટ અને બહુ સરસ બધા શ્લોક છે. આપણે જે છે ને 108 શ્લોક જે એની અંદર જે મેક્સિમમ સારા એવા શ્લોકો આ ચેપ્ટર માંથી છે. વી શુડ ટ્રાય ટુ રિમેમ્બર. તો ભક્ત્યામામ અભિજાનાતિ યાવન યાસ્યાસ્મિ તત્વતઃ તતો મામ તત્વતો જ્ઞાત્વા વિસતે તદ અનંતરમ. તો આની અંદર બી કીધું છે ભક્ત્યામામ અભિજાનાતિ, ફક્ત ભક્ત જ મને જાણી શકે છે. કર્મી જ્ઞાની ગમે એટલું નોલેજ હોય એ મને નહીં જાણી શકે. ગમે એટલું કામી હોય, મતલબ રજોગુણમાં જે રહેતો હોય એ પણ મને નહીં જાણી શકે. કોણ મને જાણી શકે? ફક્ત ભક્ત. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. તો આપણે વૈકુંઠ જગતમાં જવું હોય તો આપણે ગોલોકા ચાર્ટમાં જોયું હતું કઈ દોરી છે કે જેનાથી આપણે ગોલોકા સુધી જઈ શકીએ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ. Very nice. So this is the only way to Hare Krishna. બોલો. હરે કૃષ્ણના મંત્રનો જપ. યસ યસ. તો અને જો તમે એટલે આપણે ભક્ત, we have to connect always 24/7. જે તમે ભક્ત હોય, ભક્તનું ડેફિનેશન એટલે શું કે જે વિભક્ત નથી તે ભક્ત. એટલે જેટલું આપણે ભગવાનની જોડે કનેક્ટ રહીશું, રાઈટ ફ્રોમ મોર્નિંગ ટુ લઈને રાતે ઊંઘીએ ત્યાં સુધી. એટલે એનો અર્થ એવો નથી કે 24 કલાક તમે હરે કૃષ્ણ મહામંત્ર જ બોલ્યા રાખો. એ શક્ય નથી. મેક્સિમમ આપણે શ્રીલા પ્રભુપાદે જે રેકમેન્ડેડ કરેલા છે 16 તમે કરો, 16 માળા કરો અને પછી 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ નું ફોલો કરો. સો ગેરંટી છે શ્રીલા પ્રભુપાદે આપી છે, બરાબર. સો વી હેવ ટુ બિલીવ ઇન ધેટ એન્ડ એટ લીસ્ટ વી શુડ ટ્રાય ટુ ચેન્ટ 16 માલાસ. ઓકે, so we go to the વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકીએ. આ જો આ શું છે, આ ચિત્રમાં શું છે? મધમાખી છે, બરાબર છે. મધમાખી જો મધનું ટેસ્ટ કરવું હોય તો
તો તમે બોટલની બહારથી તમને નહીં મળે, તમારે ઢાંકણ ખોલવું પડે અને પછી અંદરથી મધ કાઢવું પડે. So this is honey bottle and the honey bees. ઠીક છે. પછી આ જો તમારી ટિકિટ ક્યાં છે, આપણે કોઈ બી પાર્કમાં જવું હોય, કોઈ બી વોટર પાર્ક કે એમ્યુઝમેન્ટ પાર્કમાં જવું હોય તો આપણને એન્ટ્રી ટિકિટ હોય ને, સિક્યુરિટી વાળા માંગે આપણે ટિકિટ ક્યાં છે તમારી. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પ્રવેશવા માટે આપણને ભક્તિની ટિકિટની જરૂર છે. તમે કેટલી ભક્તિ કરી છે એની ટિકિટ છે તમારી પાસે તો તમને એન્ટ્રી મળશે. ઓકે, ગોલોકા શ્રી રાધા ગોવિંદ દેખાય છે અને બાજુમાં જે ચિત્ર છે એ શું છે, પોપટ પેરટ છે ગ્રીન ટ્રી ની અંદર. તો મારા રક્ષામાં રહેલો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે નોર્મલ તમારે વર્ક કરતો આપણે કે હમણાં કીધું એ રીતે કે તમે તમારું જ્યાં છે ત્યાં છે અને જે કર્મ કરતા હોય એ કરતા કરતા કરીને તમે ભગવાનની અવિનાશી ધામને પ્રાપ્ત કરી શકો છો, સનાતન અને અવિનાશી ધામ. ઓકે, અને આ અલ્ટિમેટમ આપે છે, મત ચિત્તમદ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યતિ અથ ચેત્તમ અહંકારમ ન શ્રોષ્યસી ન વિનક્ષ્યતિ. હવે જો તમે નહીં કરશો, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી દઈશ. ઓકે, પરંતુ જો મિથ્યા અહંકાર વશ થઈ તું આવી ચેતના એટલે કે ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જશે અથવા ડિગ્રેડ થઈ જશે. ઓકે, તો આ ભગવાને પહેલા પ્રેમથી સમજાવ્યું પછી આ પણ કીધું કે જો તું કરશે તો આ પામશે અને જો નહીં કરશે તો તારો નાશ થઈ જશે, યુ વિલ ડિસ્ટ્રોય. ઓકે, તો આ બે ચિત્ર જે છે એ શું બતાવે છે કે એનીવન સેસ હરે કૃષ્ણ. એક ચિત્રની અંદર સમુદ્ર બતાવે છે અને બીજા ચિત્રની અંદર એક ગાય છે, ગાયનું પગલું બતાવે છે. આમ તો સંસાર સાગર છે, આ મોટો મહાસાગર છે, એને ઓળંગવા જેટલો દુષ્કર છે, પણ જો ભગવાનની ભક્તિ કરીશું તો આ ગાયની ખળીમાં જેટલું પાણીમાં ભરાય ને આપણે એને જે ઓળંગી જઈએ ઇઝીલી, એ રીતે ઇઝીલી આપણે તરી જઈશું. બરાબર, નાનું બાળક બી તમે આટલું તો ઓળંગી શકે. બરાબર, તે ચાલતા શીખ્યું હોય કે આટલું જે ગાયની ખરીનો જે છાપ છે એની અંદર કેટલું પાણી હોય તો એને નાનું બાળક બી 2-3 વર્ષની બાળક બી ઓળંગી શકે. બરાબર, અને આજે સમુદ્ર જે છે ભવસાગર એનો કોઈ અંત જ નથી. આજે તમે આ સક્સેસ અચીવ કરી પછી એ સતત વધતી જ જાય, મારે પછી આ જોઈએ તે જોઈએ, ધેર ઇઝ નો એન્ડ. સો એ ભવસાગર આજે આપણો જે સંસાર સાગર છે એ લાઈક સમુદ્ર, અને સમુદ્ર પાર કરવો એ અશક્ય છે. ગમે એટલો તરવૈયો હોય તે પણ સમુદ્ર પાર નહીં કરી શકે. અને એના માટે ભગવાનની જ્યાં સુધી એ નહીં હોય, આપણે આગળના 12મા અધ્યાયમાં જોયું હતું, તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગર. જ્યાં સુધી ભગવાનની કૃપા નહીં થાય તમારા ઉપર, જો તમે ભક્તિ તમે ડિવોશન સર્વિસ નહીં એક્સેપ્ટ કરો તો એ શક્ય જ નથી. તો આ બંને એનાલોજી એ બતાવી છે. પ્રભુ, જેવી રીતે આ ખડીમાંના પાણીમાંથી જલ્દી આપણે પસાર થઈ જઈએ તેવી રીતે જો ભગવાનની પ્રભુભાઈ ભક્તિમાં આપણે રચ્યા પચ્યા રહીએ તો આ ભવસાગરમાંથી પણ પાર થઈ જઈએ. વેરી નાઇસ, યસ અમરીશ પ્રભુજી, તમે જે કીધું બરાબર છે એકદમ. એટલે મતલબ જે અશક્ય લાગે એ એકદમ શક્ય, ઇઝીલી બાય એનીવન. ઇવન 5 વર્ષનું બાળક કે 3 વર્ષનું બાળક બી આ આટલું તો ખરી તો કેટલું એક ડગલું ખાલી. સો ઇટ ઇઝ વેરી ઇઝી, ઓનલી કન્ડિશન ભક્તિ, પ્યોર ડિવોશનલ સર્વિસ, ધેટ્સ ઓલ. જો આ 12મા અધ્યાયની અંદર પણ આ ચિત્ર હતું ને કે આવી રીતે ભગવાન આપણે બીજ સમુદ્રની અંદર ફસાયા હોય તો તમને આવી રીતે ગરુડ ઉપર આવીને ભગવાન જાતે પોતાનો હાથ આપે તમને અને તમને બચાવી લે. ઓકે, પછી આ ચિત્ર પણ આપણે આવી ગયેલું હતું, ઈશ્વર સર્વભૂતાનામ હૃદયદેશ અર્જુન તિષ્ઠતિ. આપણા હૃદયની અંદર જ ભગવાન રહેલા છે. ભ્રામયામ સર્વભૂતાની યાંત્ર રૂડાની માયા. એટલે આપણું આજે શરીર જે છે જસ્ટ લાઈક યંત્ર. આપણે બીજા અધ્યાયમાં પણ જોયું હતું કે શરીર એ રથ છે. બરાબર, અને એની અંદર આપણો આત્મા અને ઇન્દ્રિયો અને બધું મન બધું હોય છે, અને એની સાથે આત્માની સાથે પરમાત્મા પણ રહેલો છે. બીજી એનાલોજી એ પણ હતી કે 2 પક્ષીનું એક ઝાડ ઉપર 2 પક્ષી
હતું એ. તો એ બંને એનાલોજી થી ભગવાન એ કહે છે કે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા, એટલે કે શરીર, આપણું જે શરીર એ ભૌતિક શક્તિ ના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે એ આપણે આજે શરીર જે છે, શરીર રૂપી યંત્ર છે, અને એ જે ત્રણ પ્રકૃતિના ત્રણ ગુણો જે છે એનાથી એ માયા છે. આપણે જોયું હતું પેલું ચિત્ર, ત્રણ માયા, રજ, સત્વ અને તમો ગુણ ની પેલી માયા જેવી ત્રણ હતી, એનાથી આપણને સતત ભ્રમણ કરાવે છે, પપેટ શો ની જેમ આપણને નચાવ્યા રાખે છે. એ રીતે આ પણ વેરી ઇમ્પોર્ટન્ટ. Krishna is in our heart. Okay. અને મેન એઝ અ મશીન, એટલે આપણે જે એનાલોજી આ છે કે મેન એઝ અ મશીન, અને ભગવાન જે છે આપણા સર્વના હૃદયની અંદર રહેલા છે, અને એક લાઈક કાર ને કેવી રીતે ફરાવે છે એવી રીતે આપણે પ્રકૃતિના ત્રણ મોડથી અનુરૂપ આપણે દરેક શરીરો ભ્રામયામ સર્વ જગતામ, સમગ્ર જગતમાં ફર્યા કરતા રહેલા છે ભૌતિક વર્લ્ડમાં. પછી આ ગુરુ પરંપરા બતાવી છે કે આપણે રિયલ નોલેજ એક્વાયર કરવું. આજે ડાઉનલોડિંગ બતાવે છે, બરાબર. જો ગુરુ એમના હૃદયમાંથી ભગવાનને ડાઉનલોડ ક્યારે થાય, ડાઉનલોડિંગ ક્યારે શક્ય થાય? આપણે જે નોર્મલ બી આપણે ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરીએ, કે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ અપલોડ કરીએ કે ડાઉનલોડ કરીએ, સો ફોર ધેટ ઓલ્સો વી નીડ ટુ સબમિટ. આપણે જે શિષ્ય કેવું સરેન્ડર થાય અને પછી સેવા કરે અને પછી ક્વેશ્ચન્સ પૂછે, તો એ પછી એ ડાઉનલોડિંગ થાય, એટલે ભગવાનનું નોલેજ અને ભગવાન આત્મસાત થાય એની અંદર ગુરુ શિષ્ય પરંપરાથી. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત, તત્પ્રસાદાત પરામ શાંતિ સ્થાનમ પ્રાપ્યસી શાશ્વત. હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણ જા, તેનાથી કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. આ જગન્નાથ યાત્રા, રથયાત્રા ને આગળ જે કિંગ હતા ને, એક ક્લીન કરે છે. હજી પણ એ પ્રથા મેન્ટેન રાખી છે આ લોકોએ, બરાબર. સંપૂર્ણ સરેન્ડર, અને એનાથી તું સનાતન ધામ પ્રાપ્ત કરીશ. ઇતિ તે જ્ઞાનમખ્યાતં ગુહ્યાતરમ મયા વિસ્મૃશ્યતે શેષેણ યથેચ્છસી તથા કુરુ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આ પ્રમાણે મેં તને ગુહ્ય જ્ઞાન વિશે માહિતી આપી છે, આ વિશે પૂરું મનન કર, અને પછી તારી ઈચ્છા જેવી ઈચ્છા હોય એ પ્રમાણે તું કર. તો ભગવાન હજી પણ ફોર્સ કરતા નથી અર્જુનને. આટલું પ્રયત્ન 18 અધ્યાય કહી દીધા. 63મો શ્લોક છે આ. મારે જે કહેવાનું હતું, જે જ્ઞાન આપવાનું હતું, ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, અને એનું તું મનન કર અને પછી તારી ઈચ્છા હોય એમ કર. હજી બી ફ્રી વિલ આપ્યું છે અર્જુનને પણ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, યથેચ્છસી તથા કુરુ, એવી રીતે ભગવાને આપણને બધાને ફ્રી વિલ પહેલા જ આપી દીધું છે. હવે સરેન્ડર, વેરી નાઇસ ઇમ્પોર્ટન્ટ શ્લોક. મન્મના ભવ મદ ભક્તો મધ્યાજીમામ નમસ્કૃ, મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. ભગવાનને કોણ પ્રિય છે? તો જે ભક્ત મન્મના ભવ, એટલે કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા. મદ ભક્તો એટલે કે મારો ભક્ત થા. મધ્યાજી, મારી પૂજા કર. મામ નમસ્કૃ, મને નમસ્કાર કર. મામે વૈશ્યસી સત્યમ તે, જો તું આ રીતે કરીશ તો નિઃશંકપણે તું મારી પાસે આવીશ. આનું હું વચન આપું છું. સેમ આપણે શ્રીલ પ્રભુપાદજી કમિટમેન્ટ આપેલું છે ને, ગેરંટી આપી છે કે 16 માળા અને 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ. સેમ વે ભગવાને પણ ભગવદ ગીતાની અંદર 65ના શ્લોકની અંદર કીધું છે કે જો તું આ રીતે કરશે તો ઇટ ઇઝ માય ગેરંટી, યુ વિલ કમ ટુ મી એન્ડ તું મારો પ્રિય છે, તું મારો બહુ વહાલો મિત્ર છે. આવા ભક્તો જે હોય તે મને ખૂબ વાલા છે. So we should very much. અને કેવી રીતે કરવાનું? તો કે there are 4 things Krishna says us to do. શું? chanting, offering, worshipping અને નમસ્કાર, worshiping અને નમસ્કાર, obeisance. So આ 4 વસ્તુ regular we should do so that we will achieve the prema of Lord Sri Krishna. આ બી જ્વેલ
વર્ષ છે. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મામ શુચ. સર્વ પ્રકારના ધર્મનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા, તારો સર્વ પાપમાંથી ઉદ્ધાર કરીશ અને ડરીશ નહીં. મતલબ સર્વ ધર્માન પરિત્યજ્ય, જે પણ તારું, આનો અર્થ એવો નથી કે ભાઈ બધું તમે છોડી છાડીને મારી પાસે આવી જાઓ. ઓકે, આનો મિસ ઇન્ટરપ્રિટેશન પણ લોકો કરી શકે અમુક લોકો, કે ભાઈ ભગવાને કીધું કે બધું ત્યાગ કરીને મારી પાસે આવી જા, હું તને બધા પાપમાંથી ઉદ્ધાર કરીશ, તારે કઈ કરવાની જરૂર નથી. એવું નથી. વેરેવર આપણે કીધું છે કે જ્યાં છો ત્યાં રહો અને તમારી રિસ્પોન્સિબિલિટી તમારે છોડવાની નથી. ઓકે, અને પરંતુ મને સેન્ટરમાં લાવો અને મારા જોડે કનેક્ટ થાવ. એના રસ્તા પણ આપણે આ જોયા આગળના શ્લોકોની અંદર. મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજીમામ નમસ્કુરુ, ધીઝ આર ધ વેઝ. ઓકે, એટલે ગુરુ અને પ્રભુ આપણે શોઝ ધ, કાયમ આપણે પ્રભુજી કાયમ કહેતા હોય ને કે શોઝ એન્ડ નોઝ, એ જાણે બી છે અને બતાવે બી છે. રસ્તો જાણે બી છે અને આપણને બતાવે છે which way we have to go. So very important. તો આ પણ સરસ સ્ટોરી છે. એ આપણે ડિટેલમાં ભાગવતમની અંદર આવશે કે જ્યાં સુધી તમે સરેન્ડર નહીં કરશો ત્યાં સુધી ભગવાન તમારી મદદ નહીં કરે. એનો અર્થ આ રીતે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય, મતલબ આજ ગજેન્દ્ર જે એને બહુ કોશિશ કરી પહેલા નીકળવાની, પછી જોયું કે હા હવે તો ભગવાનને પ્રે કરે છે અને જે કમળ આપે છે તરત જ વિધિન અ સેકન્ડ લોર્ડ વિષ્ણુ આવે છે ગરુડ ઉપર ભગવાન, અને સીધું એને મગરને વધ કરીને ગજેન્દ્ર બંનેનો મોક્ષ કરે છે બેઝિકલી. ઓકે, ય ઇદમ પરમં ગુહ્યમ મદ્ભક્તેષ્વભિધાસ્યતિ ભક્તિમયી પરામ કૃત્વા મામે વૈશ્યતિ સંશય. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર પણ શંકા નથી. હવે મતલબ why we should preach, આપણે ભગવદ ગીતાનું જ્ઞાન બધાને કેમ આપવું જોઈએ? તો આ ભગવાને કીધું છે કે જે આ રહસ્ય બતાવે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે. એટલે એ બે બેનિફિટ છે. તો પોતાનો તો વિકાસ થાય જ છે, પોતાની તો શુદ્ધ ભક્તિ મળે જ છે, અને બીજાની અંદર પણ એ કૃષ્ણ કોન્શિયસનેસ જગાવે છે. તો એ ભગવાનને બહુ જ પસંદ છે, આ વસ્તુ ગમે છે. ઓકે, અને આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી પણ પ્રિય થશે નહીં. એટલે આ જે રીતે કીધું છે ને, ભગવાનને પણ પ્રિય છે અને આપણા જે ગુરુ હોય એને પણ વધારે પ્રિય છે કે જે આપણે એમના ઇન્સ્ટ્રક્શન પ્રમાણે આપણે ફોલો કરીએ, આપણે રેગ્યુલર કરીએ, માળા કરીએ અને પછી પ્રીચિંગ કરીએ. વોટ એવર વી નોઝ વી હેવ ટુ ટેલ સમવન. તો આપણને આના કરતા કોઈ પણ સેવક ભગવાન એનાથી વધારે પ્રિય નથી કે પ્રિય થશે નથી. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે જોયું ને કે બુદ્ધિથી આપણે કઈ રીતે પૂજા કરીએ? બીકોઝ વી આર ઇન્વેસ્ટિંગ અવર ઇન્ટેલિજન્સ, અવર ટાઈમ ટુ રીડ, ટુ લિસન ધીસ સ્પિરિચ્યુઅલ નોલેજ. સો એનાથી આપણે આ બુદ્ધિથી મારી પૂજા કરે. આપણે પૂજા તો કરીએ, આપણે નોર્મલી પત્રમ પુષ્પમ ફલમ તોયમ એ તો કરીએ જ છે, એ બી કરવાની જ છે. પરંતુ આપણે આજે કરીએ તો એ પણ એ બુદ્ધિથી થયેલી પૂજા છે. પેલી શરીરથી અને મનથી પૂજા કરે, એવી રીતે આ બુદ્ધિથી પૂજા થાય અને આપણી બુદ્ધિનું પ્યોરિફિકેશન થાય. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, પહેલા જે પેલું એ સ્પીચ કરે છે અને જે સાંભળે છે તે પણ સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે કે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે. સો સાંભળવાનું પણ શ્રુતિફળ એટલું જ છે કે જેટલું આપણે બોલવા વાળાને થાય છે એટલું જ સાંભળવા વાળાને પણ એટલો જ લાભ થાય છે. અને એનું રિઝલ્ટ શું આવે કે આપણે જે આપણો શુભ લોકોને પ્રાપ્ત થાય છે અને એટલે આપણો નેક્સ્ટ બર્થ બી છે એ આપણે જ્યાં પુણ્યાત્માઓ વાસ કરે છે ત્યાં આગળ આપણે જઈ શકીએ છીએ. સ્લોલી વી કેન ડેવલપ. હવે અર્જુન
કન્ક્લુડ એ કરે છે, આટલું ભગવદ ગીતા સાંભળ્યા પછી he is decided કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ્વા ત્વત પ્રસાદાન મયા ચિત્ત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીસ્યે વચનમ તવ. પેલા ભગવાને કીધું ને કે મેં તને બધું પરમ જ્ઞાન તો કહી દીધું, હવે ઇટ ઇઝ અપ ટુ યુ, તું વિચાર કર અને પછી તારા ઉપર છે તારે કરવું નહીં કરવું, ઇટ ઇઝ અપ ટુ યુ. તો તરત પછી આ અર્જુન ડિસિઝન આપે છે કે કરીસ્યે વચનમ તવ. અર્જુને કહ્યું કે મારા પ્રિય કૃષ્ણ, હે અચ્યુત, મારો ભ્રમ હવે દૂર થઈ ગયો છે, મારો જે પણ ડાઉટ્સ હતા બધા એ દૂર થઈ ગયા છે, તમારી દયાથી મેં મારી યાદ શક્તિ પાછી મેળવી છે, હું હવે મક્કમ છું અને શંકાથી યુક્ત છું અને તમારી સૂચનાઓ અનુસાર કાર્ય કરવા તૈયાર છું. સો આપણે પણ આપણી મનસ્થિતિ પણ ભગવદ ગીતા સાંભળી અથવા ભગવદ ગીતા સમજ્યા પછી અર્જુનની જે મનસ્થિતિ બદલાઈ હતી, રાઈટ ફ્રોમ ફર્સ્ટ ચેપ્ટર થી અત્યારે સુધીમાં, અને જે ચેન્જ થયો છે, એટલીસ્ટ વી શુડ ઓલ્સો ટ્રાય ટુ ચેન્જ ધેટ વન. કારણ આપણે 18 અધ્યાય આપણે જોયા 18 દિવસની અંદર પહેલેથી. આપણે વી નાઉ ગોટ સો મેની થિંગ્સ, હાઉ ટુ ડુ કર્માસ, હાઉ ટુ ડુ ભક્તિ એન્ડ હાઉ ટુ વિચ નોલેજ વી હેવ ટુ ગેટ, અને એ પ્રમાણે આપણે ભગવાનને કેવી રીતે સેટિસ્ફાઈ કરવાનો કોશિશ કરવું જોઈએ. તો કરીસ્યે વચનમ તવ આપણે પણ આપણા જીવનમાં આત્મસાત કરવું જોઈએ. ફાઇનલી આફ્ટર 45 મિનિટ્સ, ભગવાને તો 45 મિનિટની અંદર જ ભગવદ ગીતા અર્જુનને કહી દીધી હતી બેટલ ફિલ્ડ ની અંદર, પણ આપણે તો આખો જન્મ બી ઓછો પડશે સમજવામાં, અને સતત વી હેવ ટુ ટ્રાય ઓલવેઝ ટુ અન્ડરસ્ટેન્ડ ડેલી, ઓકે, એન્ડ ઓલવેઝ, then it is possible so that our સંશય also will be removed. હવે સંજય કહે છે, અર્જુને તો કહી દીધું, કન્ક્લુડ કરી દીધું કે કરીસ્યે વચનમ તવ. ઓકે, હવે સંજય શું કહે છે એ જોઈએ આપણે, કે આ પ્રમાણે કૃષ્ણ અને અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. કારણ સંજયે લાઈવ ટેલિકાસ્ટ આપેલું, એટલે જે પણ એ બે વચ્ચે ડિસ્કશન થતી હતી 100% he was live telecasting to ધૃતરાષ્ટ્ર. ઓકે, એટલે એ સાંભળીને તરત એમણે એ કીધું કે આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે, અને વ્યાસદેવની કૃપાથી આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, એટલે કે ધૃતરાષ્ટ્રને કહે છે કે જ્યારે હું કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, મતલબ he was remembering also, he was seeing, he was describing and again he was remembering, અને જ્યારે આ કરતો હતો ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. તો આપણે પણ ઓલવેઝ ભગવદ ગીતાનું જે પણ આપણે જે સાંભળ્યું 18 દિવસમાં જે પણ નોલેજ, એને આપણે સતત રિકોલ કરવું જોઈએ. જ્યારે પણ આપણે ટાઈમ હોય ત્યારે આપણે મનમાં અને રિમેમ્બર, યાદ કરવું, સતત કરતા રહેવું જોઈએ. આપણે આ પણ શીખવાનું છે સંજય પાસેથી. તો એની રિઝલ્ટ શું? તો સંજય પણ ડિક્લેર કરે છે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિસ ધ્રુવાનીતિ મતિમમ. તો સંજયે પણ કહી દીધું કે જ્યાં યોગેશ્વર ભગવાન છે અને જ્યાં કૃષ્ણ છે, અર્જુન ધનુર્ધર અર્જુન છે, ત્યાં આ ચાર વસ્તુઓ શ્રી વિજય નીતિ અને ચારે વસ્તુ છે, અસાધારણ શક્તિ અને નીતિ પણ નિશ્ચિતપણે રહે છે. ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તથા નીતિ, એવો મારો મત છે. સી આફ્ટર લિસનિંગ ભગવદ ગીતા એન્ડ બોથ અર્જુન ઓલ્સો ડિસાઇડેડ એન્ડ ચેન્જ હિઝ માઇન્ડ, કરીસ્યે વચનમ તવ, અને સંજયે પણ કહી દીધું કે જ્યાં ભગવાન છે અને અર્જુન જ્યાં છે ત્યાં 100% વિજય થવાનો છે, એવું મારો મત છે. આ વસ્તુ જોયા સાંભળવા પછી પણ ધૃતરાષ્ટ્રની અંદર કશું ચેન્જ થતો નથી. વાય? ધ ઇમ્પોર્ટન્ટ રીઝન, કેન એનીવન સે? હરે કૃષ્ણ. પુત્ર મોહમાં અંધ હતા ને. હા, અને એનવીએસ હતા. મેઇન વસ્તુ અનસૂય હવે એ સૌથી બરાબર. એટલે મોહથી અંધ, એટલે શરીરથી તો અંધ હતા જ, પરંતુ એ આજે તમે કીધું એ રીતે પુત્ર મોહ છે. પછી ઈર્ષા પણ હતી ને, he was also envious. સો આપણે ભગવાનને સમજવું હોય અને ભગવાનના જે કીધું હોય એ સમજવું હોય તો આપણે આ ક્વોલિટીઝ આપણે છોડવી જોઈએ. ઓકે, we should be loveful, not envious to the Lord. સો આપણા જીવનના જે પાઠ શું છે કે જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવન હંમેશા જીતી શકો. ઓકે.
બીજું લાઈફ લેસન એ છે કે તમારી પાસે ચાવી છે. ભગવદ ગીતા એ હ્યુમન લાઈફ ઇઝ ફૂલ ઓફ બેટલ, નેવર શ્રિંક ઇન ફિયર, ફાઇટ ટુ ધ લાસ્ટ, સ્ટેન્ડ યોર ગ્રાઉન્ડ. એટલે છેલ્લા ક્ષણ સુધી લડતા રહેવું જોઈએ, ક્યારે ગ્રાઉન્ડ નહીં છોડવાનું. ઓકે, અને મહત્વના સંદેશ આપણે આત્મ છીએ ભગવાન કૃષ્ણ, આ સર્વોચ્ચ વ્યક્તિત્વ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. પર્સનાલિટી અને સુપ્રીમ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે ભગવાન એ વ્યક્તિ છે. આપણે એવું નથી કે ભગવાને કોઈ શક્તિ છે કે કોઈ, એ તો બધું છે જ. શક્તિમાન હોય એટલે શક્તિ ક્યારે આવે કે જ્યારે શક્તિમાન હોય તો જ આવે. તો આ these are the takeaways. ઓકે, આપણે આત્મા છીએ, ભગવાન સર્વોચ્ચ વ્યક્તિત્વ છે અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. તો these are the takeaway from this Bhagavad Gita 18. Don't waste your time, please chant and be happy. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. I think this is the end of the chapter. So આપણે blessings લઈશું. પાછું એકવાર હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. Stop કરી દેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી.